અત્યારે શિયાળાની સિઝનમાં શરદી ઉધરસ બધાને થઈ જતી હોય છે, તો આજે તમને હું તેના માટે થેરાપી બતાવું છું. શરદી થઈ હોય, નાકમાંથી પાણી આવતું હોય તો તેના માટે નાકના કોરસ્પોન્ડન્સ પોઈન્ટ ઉપર અહીંયા તમારે પહેલાં તો એક્યુપ્રેશર કરવું. તમારી પાસે આ પ્રોબ ન હોય તો તમે હાથેથી પણ એક્યુપ્રેશર કરી શકો છો. અહીંયા તમે વિક્સ પણ લગાવી શકો છો. નાકમાંથી કાંઈ પણ આવતું અટકાવવા માટે, નાકમાંથી પાણી આવતું દૂર કરવા માટે તમે આ લવિંગ અહીંયા લગાવી શકો છો. પહેલાં તમારે પ્રેશર, પછી કલર. બ્લેક કલર ઇન્ફેક્શનને દૂર કરે છે. આવી રીતે નોઝ કોરસ્પોન્ડન્સ પર બ્લેક કલર કરી દેવો, તેના પર આ લવિંગનું ફૂલ રાખી દેવું અને તેના પર પેપર ટેપ લગાવી દેવાથી આ ફૂલ ત્યાં આસાનીથી ચીપકી જશે. નાકમાંથી પાણી આવતું દૂર કરવા માટે ખાસ યાદ રાખજો કે લવિંગના ફૂલનું મોઢું, લવિંગનું ફૂલ ઉપર આવે તે રીતે રાખવાનું છે, આવી રીતે. અને હવે ઉધરસ થઈ હોય તો ગળામાં પણ તમને તકલીફ થતી હોય છે. ગળાની ખરાશને દૂર કરવા માટે, ઉધરસને રોકવા માટે નેક કોરસ્પોન્ડન્સ પોઈન્ટ ઉપર તમારે ઓરેન્જ કલર, કેસરી કલરથી આવી રીતે 2 સર્કલ કરી દેવાના રહેશે. ઓરેન્જ કલરના 2 સર્કલ. શરદી ઉધરસમાં આ પ્રયોગ ખૂબ લાભકારી છે. ઓરેન્જ કલર કરી તેના પર પેપર ટેપ ઉપર મેથી લગાડી, મેથીના દાણા આવી રીતે પેપર ટેપ ઉપર ચિપકાવી દેવાના અને આ મેથીના દાણા ઓરેન્જ કલર આપણે જ્યાં કર્યો છે ત્યાં ચિપકાવી દેવાના. માત્ર આટલું કરવાથી તમારી શરદી ઉધરસ 2 થી 3 દિવસમાં દૂર થઈ જશે. થેન્ક યુ.